બોલ એમ બોલ બોલ સીતારામ કર દાંત નહીં કાઢવાના વરસાદ હાલો જય માતાજી ફ્રેન્ડ આવતું દાંત ન કાઢ હાલો જય માતાજી ફ્રેન્ડ તો અમે જઈએ છીએ કોળિયાક નાવા અને આજ છે પાછેમ તો પાછેમમાં નાવા જઈએ છીએ અને જો અહીંયા અમારા પક્કાભાઈની સોડી આવી ગઈ છે પછી અમારા અહીંયા શેઠ બેઠા છે અને પાછળ છે મારા બા અને બાપુજી બે તે તો એમને નવરાવા લઈ જઈએ છીએ કા તાર નાવા આવું મારે અરે અમારે ગાંડી છે અડધી તો હું થાવ તારી હું એની ફૂઈ છું એમ અને આ ભાઈ છે ને ગાડી કરે છે ઈ મારા ફૂવા છે કાળા કાળા છે ને જો અમારી આ બેન તો રૂપાળી લાગે છે જો જો મિત્રો જો એમ આવ ખાલી થઈ ગયો પાણી પીવું છે કોઈ હમણાં તો દરિયામાં પાણી પાઈ દો ઘડી હમણાં દરિયામાં પાણી પાઈ દો એમ મેં તો કીધું તો પાઈ દેજો આઈને હા એમ્બ્યુલન્સ તો હોય જ ત્યાં અહીંયા ડ્રેસ સ્ટોન ચોટાડેલા ને બધા હાલો તારે આપણે આવી ગયા છે કોળિયાક પાછળનું નાવા અને પાણી વહી ગયું છે બહુ આઘું ભાઈ દર વખતે પાણી આઘું વહી જાય ઓલી વખતે આવ્યા તો પાણી વહી ગયું હતું હા નાવા આવ્યા હોય ને પોલીસ વાળા છે કોઈ નહીં નાવા દે નાવા ડર બીક રેક નહીં હાલો ફ્રેન્ડ દરિયે નાવા જાય છીએ જો દરિયે નાવા જાય છીએ પાણી તો ઓરું ઓરું આવે છે કદી કો ક્યાં દરિયા નાવા જાય કે ક્યાં તમારે નાવા નાવું છે પાછેમનું પાછેમમાં નાવા આવીને પાપ ધોઈને બીજા નવા પાપ નાખી શરૂ કરી દો હા આજ પાપ ધોઈ નાખો ને કાલથી નવા શરૂ કરી નાખો હલો ફ્રેન્ડ વેળ આવી ગઈ છે
ફ્રેન્ડ પાણી આવી ગયું છે દરિયામાં નજીક, અને જો તમે પાવડીને પણ પાણી વટી ગયું છે. પાવડીને પાણી વટી ગયું છે એટલે કોઈને નાહવા નથી દેતા, બધા નાહ્યા વગરના બહાર આવે છે. અને આપણે તો ભાઈ નાહવા આવ્યા હતા એટલે આપણે તો ગારો કે ડોળું જે હોય આપણે નાહી નાખ્યા. અને હવે દરિયા કાંઠે હાવ કાંઠે પાણી આવે ત્યારે આપણે તો બેહવાના નથી, જવાના છીએ.